चेतनानी शिखर यात्रा तृतीय भाग संस्कृति खंड लेखक डॉक्टर प्रणव पंड्या ज्योतिर्मय द्वारा लखायेल बे पड़कारो अने मार्ग ने तथा ऊर्जानो संचार। शांतिकुंजनी डाबी जमणी तरफ एक मठ अने योग केन्द्र उपरांत सामे थोड़े दूर सप्तर्षि आश्रम हतो। ए सीवाय आसपास में कोई वस्ती नहोती। नजीक में जंगल में पसार थतो बद्रीनाथ सुधी जतो राजमार्ग हतो, परंतु बहु बस ओछी बसों जती हती। वाहन व्यवहार खूब ओछो हतो, पगपाळा जनारा पण खूब ओछा हता। एवा निर्जन स्थान में प्राचीन कालना आरण्यक आश्रमों की जेम शांतिकुंजनी दिनचर्या चालती हती। गुरुदेवने गया पछी माताजीना संस्मरण में 24 गायत्री महापुरुषरणों क्रम विधिवत थई गयो हतो। महापुरुषरण 6 वर्षे पूरु थतुं हतुं अने ए महातप माटे 6 कन्याओने पसंद करवामां आवी हती। 8-12 वर्षनी उमरनी ए कन्याओ अखंड दीपक सामे बारा परथी एक एक कलाक जप करती। 6 वर्षमां अनुष्ठान पूरु थया पछी ए कन्याए समाजमां पाचा फरवानुं हतुं। समाजमां रहीने गुरुदेवनुं काम करता रहेवा माटे जरूरी शिक्षण अने संस्कारनी व्यवस्था पण करवामां आवी हती। तेमनी देखरेख राखवा माटे माताजीए क्षेत्रमांथी शारदाबा नामनी साधिकाने बोलावी लीधी हती। તેઓ દેવકન્યાઓની જરૂરિયાતોનું ધ્યાન રાખતા। તે બધી કન્યાઓ માતાજીના સાનિધ્ય તથા સંરક્ષણમાં રહેતી। દેવકન્યાઓની દેખરેખ માટે એક વ્યક્તિ સંપૂર્ણ રીતે હાજર રહે એટલા માટે જ સહયોગી સરદાબાને રાખવામાં આવ્યા હતા। ક્ષેત્રોપથી આવેલા પરિજનો એ દેવકન્યાઓને માતાજીની પાસે જોતા તો તેમને પણ થતું કે અમે પણ અમારી પુત્રીઓને અહીં મોકલીએ, જો તેમને માતાજીનું સાનિધ્ય મળે તો એમનું સૌભાગ્ય ખીલી ઓળશે। પરંતુ તરત તો એ શક્ય ન હતું। શરૂઆતમાં આદર્શ, ગાયત્રી, પુષ્પા, સાવિત્રી અને કીર્તિ ઉપરાંત બીજી કેટલીક કન્યાઓ મહાપુરસ્કાર માટે આવી હતી। ગુરુદેવે આશ્રમમાં જ તેમના શિક્ષણને વ્યવસ્થા કરી હતી। પ્રાથમિક શિક્ષણ માટે આશ્રમમાં જ ટ્યુટર બોલાવવામાં આવતો હતો। આ ઔપચારિક શિક્ષણ ઉપરાંત સંગીત, કલા અને હસ્તશિલ્પ શીખવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી। જપ ધ્યાન પછી કન્યાઓનો જે સમય વધતો તેમાં તે પોતાની યોગ્યતા વધારતી। શાંતિકુંજમાં તેમના રહેવાનો સમય પૂરો થયા પછી એ કન્યાઓ માટે સારું ઘર અને સારો વર શોધવામાં આવ્યા અને તેમના લગ્ન કરાવી દેવામાં આવ્યા। ગુરુદેવ તથા માતાજીના સંરક્ષણમાં આ રીતે જીવન શરૂ કરીને કૌટુંબિક તથા સામાજિક જવાબદારીઓ નિભાવવાની ક્ષમતા કેળવવાનું સૌભાગ્ય અનેક કન્યાઓને મળ્યું। શહેરમાંથી શાંતિકુંજ જવા માટે ખાસ સાધનો નહોતા। એક એક કલાકે રાજ્ય પરિવહન નિગમની સિટી બસ આવતી હતી। બસનો એક ફેરો સપ્ત સરોવર તરફ અને બીજો ફેરો શાંતિકુંજ આગળ રહીને સપ્તર્ષિ આશ્રમ સુધી મારવામાં આવતો હતો। હરિદ્વારથી જેમને જલ્દી આવવું હોય તેઓ ઓટો રિક્ષા અથવા ઘોડાગાડીમાં આવતા। આશ્રમ શહેરથી દૂર હતો અને આવા જવાની પૂરતી વ્યવસ્થા ન હોવા છતાં આશ્રમમાં સાધકોની સંખ્યા વધતી જતી। ગુરુદેવને ગયા પછી ક્ષેત્રોમાં કાર્યક્રમોનું જાણે પૂર આવ્યું હતું।
आखा भारत में ठेर ठेर पंचकुंडी तथा अग्यार कुंडी गायत्री महायज्ञों थवा लाग्या था। तेनी साथे साथे युग निर्माण सम्मेलनों थता थोड़ाक समय माटे गुरुदेवे मोटा आयोजनों पर प्रतिबंध मूकी दीधो हतो। नाना अने मोटी संख्या में थई रहेला कार्यक्रमों वधारे प्रभावशाली अने सफल थई रह्या हता। ते कार्यक्रमों रिपोर्ट आपवा अने आगळनुं मार्गदर्शन मेळवा माटे पण परिजनों शांतिकुंज आवता हता। यज्ञना कार्यक्रमों संचालन गायत्री तपोभूमिथी थतुं हतुं। त्यांथी प्रतिनिधिओ जता हता। परिजनों तेमनी देखरेख में आयोजन की व्यवस्था करता हता। एम छता परिजनों शांतिकुंज आवता हता। कार्यक्रम तो एक निमित्त हतो, साचो उद्देश्य तो माताजीनुं सानिध्य मेळवानो हतो। विदाय सम्मेलन पहला गुरुदेवे स्पष्ट करी दीधुं हतुं के मारा पछी माताजी ज साधकोने मार्गदर्शन आपशे तथा तेमनुं संरक्षण करशे। जो पोताना अंगत लौकिक के आंतरिक जीवन में कोई मुश्किली होय तो माताजी ने समाधान पूछी शकाशे। जो कि एवं कहेवानी भाग्ये ज जरूर पड़शे। माताजी पोते ज तमारुं ध्यान राखशे। साधकोने पण लाग्युं हतुं कि संताने पोतानी जरूरियात माटे जे रीते माने कहेवानी जरूर पड़ती नथी, माँ पोते जे समझी जाए छे अने तेनी जरूरियात पूरी करी दे छे, एवुं ज अहीं शांतिकुंजमां पण लागतुं हतुं। आम छतां प्रत्यक्ष मळवानो आनंद अने संतोष अनेरो ज होय छे, ए माटे साधको अहीं आवता अने रहेता हता। કેટલાક સાધકો તો આ અંગે ચર્ચા પણ કરતા હતા। ગુરુદેવના ગયા પછી 3 અઠવાડિયામાં વિંધ્યાચળ ક્ષેત્રના એક કાર્યકર્તા 2 વાર અહીં આવ્યા। બંને વાર તેમને ઉત્તરકાશીના એક સંન્યાસી સ્વામી વિતરાગ મળ્યા। ગૌતમ શેઠીને એમણે અમસ્તુ જ પૂછ્યું હતું। તેમણે પૂછ્યું કે ક્ષેત્રમાં કામ કરતી વખતે પણ ગુરુદેવ અને માતાજીનું સંરક્ષણ બધાને મળે છે, એમ છતાં લોકો અહીં શું કામ આવે છે? શું એમને કોઈ વિશેષ લાભ મળે છે? ગૌતમ કૌટુંબિક જવાબદારીમાંથી પરવારી ગયા હતા। પોતાનો બધો સમય ગાયત્રી યજ્ઞ અને પ્રચાર પ્રસારમાં જ ગાળતા હતા। એમણે સ્વામી વિતરાગને જવાબ આપવાના બદલે સામે પ્રશ્ન કર્યો કે સ્વામીજી, અમે તો દુનિયાદારીમાં જીવીએ છીએ, આપ તો સંન્યાસી છો, આપનું નામ પણ વિતરાગ છે, એમ છતાં આપ ઉત્તરકાશી છોડીને અહીં શા માટે આવો છો? સ્વામીજીએ સ્મિત કર્યું। તે સ્મિત એ બંનેના અંતરમાં રહેલી એક જ ભાવનાને વ્યક્ત કરતું હતું। ગૌતમે આગળ વાત વધારી અને કહ્યું કે મારી મા બચપણમાં જ મરી ગઈ હતી। તે વખતે હું ખૂબ નાનો હતો। માતાજી પાસે આવતા અગાઉ મને ખબર જ નહોતી કે માની મમતા શું હોય છે। એની અતૃપ્ત તરસ જ મને અહીં ખેંચી લાવે છે। આમ કહીને સ્વામીજીને પૂછ્યું કે સ્વામીજી, આપ અહીં શું કામ આવો છો? ગૌતમ બાબુ, મારી સ્થિતિ પણ તમારા જેવી જ છે। બંને ખડખડાટ હસી પડ્યા। એક અવ્યક્ત ઈચ્છા સાધકને અહીં ખેંચી લાવતી હતી, એમાં મમતા પ્યાર અને સ્નેહની તરસ ઉપરાંત ઉર્જા, આધાર અને સંરક્ષણની ઈચ્છા પણ મુખ્ય કારણ હતું। આગંતુક સાધકોને મળવા માટે માતાજીએ 1 કલાકનો સમય નક્કી કર્યો હતો। જો જરૂરી હોય તો બીજા સમય પણ મળતા હતા, પરંતુ કાયમ તો 1 કલાકનો જ સમય રહેતો। બપોરે 2 વાગ્યાની આસપાસ તે સાધકોને મળતા આધ્યાત્મિક અને આંતરિક વિષયો વિશે સાધકો 2-4 વાતો જ કહી શકતા હતા। એટલી ચર્ચા પછી તેઓ અંગત વિષય પર આવી જતા ઘર તથા પરિવારની વાતો, બીમારી, સામાજિક સમસ્યાઓ વગેરે પૂછતા। માતાજી તેમની વાતો ધ્યાનપૂર્વક સાંભળતા। તે વખતે તેઓ આપણા મિશન, 7 ક્રાંતિઓ કે રાષ્ટ્રીય વિષયો વિશે બિલકુલ ચર્ચા નહોતા કરતા।
ઘરના અંગત વિષયો વિશે જે કંઈ કહેતા તેનો સાધકો સ્વીકાર કરતા. તેમને લાગતું કે માત્ર મારું હિત જોઈને જ એક માતા મારી સમસ્યાઓનું સમાધાન કરી રહી છે. યજ્ઞ આયોજનોની બધી વ્યવસ્થા મથુરાથી થતી હતી. ત્યાંથી જ પ્રતિનિધિઓ મોકલવામાં આવતા. સાહિત્ય, હવન સામગ્રી વગેરે ત્યાંથી જતા. ક્યારેક તો મંડપ અને યજ્ઞકુંડો પણ મોકલવાની સ્થિતિ ઊભી થતી. યજ્ઞ આયોજનો વધી જાય ત્યારે કાર્યકર્તાઓ ઓછા પડતા. મથુરામાં 5-6 પ્રતિનિધિઓ જ હતા. તેઓ કેન્દ્રની વ્યવસ્થાની સાથે સાથે ક્ષેત્રીય આયોજનોમાં પણ જતા. ક્ષેત્રોમાં પણ કેટલા કાર્યકર્તાઓ હતા. તેઓ યજ્ઞ કાર્યક્રમોની સાથે સાથે મંચનું સંચાલન કરવામાં પણ સક્ષમ હતા. પરંતુ તેઓ પણ અપૂરતા લાગતા. કાર્યકર્તાઓના અભાવની પૂર્તિ કરવા માટે મથુરામાં 1 મહિનાના કાર્યકર્તા પ્રશિક્ષણ સત્રો શરૂ કરવાનું નક્કી થયું. માતાજીએ મથુરામાં આવો નિર્દેશ કર્યો તો વ્યવસ્થાપકો વિધામાં પડી ગયા. પુરોહિતનું કામ શીખતા તો વર્ષો લાગે, એક એક મહિનામાં લોકો કઈ રીતે તૈયાર થઈ શકશે? માતાજીને બોલાવવાથી લીલાપતિજી શાંતિકુંજ દોડ્યા. ત્યાં કાર્યકર્તાઓના શિક્ષણની વાતચીત શરૂ કરતા પહેલાં જ તેમણે પોતાની દ્વિધા રજૂ કરી. એક જ મહિનામાં લોકો કઈ રીતે તૈયાર થઈ જશે? લાંબી ચોડી વાતો કરવાને બદલે માતાજીએ 2-3 વાક્યોમાં જ સમાધાન કરી દીધું. તેમણે કહ્યું કે આ મારી વ્યવસ્થા નથી, ગુરુદેવનો નિર્દેશ છે. તેથી તેમને જ ખબર હશે કે મોટા આયોજનો સંપન્ન કરી શકે એવા કાર્યકર્તા એક જ મહિનામાં કઈ રીતે તૈયાર થશે. આપણે તો તેમણે જણાવેલા પાઠ્યક્રમનો અમલ કરવાનો છે. ધર્મતંત્રથી લોકશિક્ષણ પુસ્તકનો પહેલા ભાગ એ જ વખતે છપાઈને આવ્યો હતો. આ પુસ્તકમાં યજ્ઞ આયોજનોની વ્યવસ્થા, મંત્રો, કર્મકાંડ અને તેમની વ્યાખ્યા સાથે સમગ્ર વિવેચન હતું. પ્રણામના સમયે જ માતાજીએ એ પુસ્તકના આધારે પ્રશિક્ષણ આપવાની વ્યવસ્થા સમજાવી. લીલાપતિજી 2 દિવસ શાંતિકુંજમાં રોકાયા. કાર્યકર્તા સત્રોના વિષય, અનુશાસન, દિનચર્યા વગેરે નક્કી કરીને બીજા દિવસે સાંજે તેઓ નીકળ્યા. ત્યારે તેમના ચહેરા પર વિશ્વાસ અને ઉત્સાહની ચમક હતી. અહીં આવતી વખતે તેમના મનમાં ક્ષેત્રીય પડકારોની સાથે કાર્યકર્તાઓના પ્રશિક્ષણનો તણાવ વર્તાતો હતો. પરંતુ પાછા વળતી વખતે તેઓ એ તણાવમાંથી મુક્ત થઈ ગયા હતા. મથુરા આવીને તેમણે પોતાના સહયોગીઓને જણાવ્યું કે રસ્તે ગાઢ ઊંઘ આવી ગઈ. મને લાગ્યું કે જાણે સમાધિ લાગી ગઈ. માતાજીએ કહેલી વાતનું તેમણે વારંવાર પુનરાવર્તન કર્યું કે બધી જ વ્યવસ્થા ગુરુદેવ પોતે સંભાળી રહ્યા છે. આમ કહીને તેઓ પોતાની જાત ઉપર પણ હસતા. જાણે પોતાને જ ઠપકો આપતા હતા કે સોંપેલા કામને પૂરું કરવાના બદલે આપણે લોકો શંકા કુશંકા કરવા લાગી જઈએ છીએ. તેમણે સાંજની આરતી વખતે ઉદ્બોધન કર્યું અને શાંતિકુંજની યાત્રા વિશે માહિતી આપી. માતાજી સાથે થયેલી ચર્ચા અને તેમના સાનિધ્યમાં થયેલી અનુભૂતિ સંભળાવી ઉદ્બોધન પછી તપોભૂમિના કાર્યકર્તાઓએ મોડે સુધી જાગીને નવી યોજનાની રૂપરેખા બનાવી. એમાં સત્યભગતજી
પણ સામેલ હતા. કાર્યકર્તાઓ તેમને પણ પંડિતજી કહીને બોલાવતા હતા. તેઓ સામ્યવાદી વિચારધારા ધરાવતા હતા. સ્વતંત્રતા પછી તેઓ સામ્યવાદી આંદોલનથી અલગ થઈ ગયા હતા. તેમની દ્રષ્ટિએ સ્વતંત્રતા મળતાં જ નાગરિકોએ જવાબદારી અને શિસ્તનું મહત્ત્વ સમજવું જોઈએ. એ કામ કોઈ મોટા લોકઆંદોલનથી જ પૂરું થઈ શકે. ભારતમાં એવું અભિયાન ધર્મના આધારે જ ચલાવી શકાય. આ જ ભાવનાથી તેમણે પોતાનો બધો સમય ગાયત્રી પરિવારમાં ખર્ચવાનો નિશ્ચય કર્યો અને તેઓ તપોભૂમિમાં જ રહેવા લાગ્યા. કાર્યકર્તાઓના શિક્ષણની યોજનામાં માતાજીએ તેમને કાર્યકર્તાઓના અભ્યાસક્રમની જવાબદારી સોંપી હતી. શિક્ષણની યોજના નક્કી થતાં જ તેઓ અભ્યાસક્રમનું સંપાદન કરવા માંડી પડ્યા. વ્યવસ્થામાં 2 અઠવાડિયાથી વધારે સમય ના લાગ્યો. એની સાથે સાથે યોગ્ય કાર્યકર્તાઓની પસંદગી અને તેમને બોલાવવાનું કાર્ય પણ ચાલતું રહ્યું. સક્રિય અને મુખ્ય કાર્યકર્તાઓની માહિતી કાર્યાલયમાં જ હતી જ એમનામાંથી પસંદગી કરવામાં આવી. પહેલીવારમાં લગભગ 80 લોકોને પત્રો લખવામાં આવ્યા. મજાની વાત તો એ હતી કે એમાંથી 70 લોકોએ આવવાની તૈયારી બતાવી. એ બધાને એકસાથે બોલાવવાના બદલે 2 સત્રોમાં અડધા અડધા બોલાવવામાં આવ્યા. ગુરુદેવને ગયા પછી તપોભૂમિમાં આ પહેલી શિક્ષણ યોજના હતી. તેના કાર્યકર્તાઓમાં ઉત્સાહ, ઉમંગ તથા વિશ્વાસની સાથે સાથે નવા કાર્યનો થોડોક ડર પણ હતો.